સૌ દર્શક મિત્રોને નમસ્કાર. 16મી મે એટલે રાષ્ટ્રીય ચિત્રકલા દિવસ. મિત્રો, પ્રાચીન કાળમાં ભારતનું શિક્ષણ ક્ષેત્ર બહુ જ વિશાળ હતું, જેમાં કલાઓને વિશેષ સ્થાન આપવામાં આવતું. કલાઓના સંબંધમાં રામાયણ, મહાભારત, પુરાણ વગેરેમાંથી ઘણી માહિતી મળે છે. છતાં શુક્રાચાર્ય પોતાના નીતિસાર નામના ગ્રંથના ચોથા અધ્યાયના ત્રીજા પ્રકરણમાં કલાઓ વિશે વિશેષ જાણકારી આપી છે. અને એના કથન મુજબ કલાઓ તો અનંત છે, એમના નામ ગણવા પણ મુશ્કેલ છે, પણ એમાંની 64 કળાઓ મુખ્ય છે અને આ કળાઓ પૈકીની એક એટલે ચિત્રકળા. મિત્રો, પ્રાચીન ચિત્રોને જોઈને આપણે અનુમાન કરી શકીએ છીએ કે ચિત્રકલામાં ભારત કેટલી ઉચ્ચ કક્ષાએ રહ્યું છે. પ્રાચીન મંદિરો અને બૌદ્ધ વિહારોની મૂર્તિઓ તેમજ અજંતાની ગુફાઓના ચિત્રો જોઈને આશ્ચર્ય થાય કે આજે કેટલી સદીઓ પછી પણ તે ચિત્રો નવા બનાવેલા ચિત્રો જેવા જ લાગે છે. આ ચિત્રોને જોવા દૂર દૂરથી વિદેશીઓ આવે છે. ખાસ બાબત તો એ છે કે પ્રયત્ન કરવા છતાંય તેના જેવા રંગો આજ સુધી બનાવી શકાયા નથી. આજે પણ ભારતમાં દિવાળી જેવા ઉત્સવો પર આંગણામાં બહેનો રંગોળી પૂરે છે. પ્રાચીન કાળમાં ભારતની સ્ત્રીઓ આ ચિત્રકલામાં ખૂબ નિપુણ હતી. બાણાસુરની કન્યા ઉષાની સખી ચિત્રલેખા એકવાર જોયેલી વ્યક્તિનું પછી એના જેવું જ ચિત્ર બનાવી શકતી હતી. ચિત્રકલામાં 6 અંગો છે. પહેલું રૂપભેદ એટલે કે રંગોની મિલાવટ. બીજું પ્રમાણ એટલે કે ચિત્રમાં દૂરી, ઊંડાણ વગેરે. ત્રીજું ભાવ અને લાવણ્ય યોજના. ચોથું સાદ્રશ્યતા. પાંચમું વર્ણિકા એટલે કે રંગોની પસંદગી યોગ્યતા. અને છઠ્ઠું ભંગ એટલે કે રચના કૌશલ્ય. મિત્રો, અન્ય વિષયોના શિક્ષણ કાર્યમાં પણ ચિત્રકલાનો ઉપયોગ કરી અને શિક્ષણ કાર્યને એકદમ રસપ્રદ બનાવી શકાય છે. ચિત્રકલા વિષયના હેતુઓ જોઈએ તો તેના દ્વારા સૌંદર્ય ભાવનાનો વિકાસ થાય છે, તેના દ્વારા અવલોકન શક્તિનો પણ વિકાસ થાય છે, કુદરતના તત્વોને સમજવાનો વ્યક્તિ પ્રયત્ન કરે છે, તેના દ્વારા કલ્પના શક્તિ વિકસે છે, પ્રયોગશીલતા વિકસે છે, સાંસ્કૃતિક કલા વારસાને વ્યક્તિ જાણે અને માણે છે, તેના દ્વારા વિવિધ મૂલ્યો કેળવાય છે, સુષુપ્ત શક્તિઓ જાગૃત થાય છે, પોતાના નવસર્જનનો આનંદ માણે છે, હસ્ત કૌશલ્ય વિકસે છે, કલાના પ્રવાહો વિશે જાણે છે, શોધ શક્તિનો વિકાસ થાય છે, એકાગ્રતા વધે છે, સર્જનશીલતા વિકસે છે, સ્મૃતિ શક્તિ સતેજ થાય છે, નવીન દ્રષ્ટિ વિકસે છે, આત્મવિશ્વાસ વધે છે અને વ્યવસાયિક રીતે વ્યક્તિ કલાનો ઉપયોગ કરતા શીખે છે. આપણે એ પણ જોઈએ કે જીવનમાં કલાનો ઉપયોગ શું છે અને એની અસરો શું છે. તો કલા દ્વારા સ્વચ્છતા અને સૌંદર્યાત્મક અભિગમ કેળવાય છે, ચોકસાઈપૂર્વક કામ કરવાની ક્ષમતા પ્રાપ્ત થાય છે, આયોજનબદ્ધ કાર્યની ચીવટ રાખતા વ્યક્તિ શીખે છે, વાસ્તવિક જીવનમાં કલા દ્વારા ઘડતર થાય છે, આંતરિક ભાવનાઓને વ્યક્ત કરવાનું તે સબળ માધ્યમ છે, બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ જાગૃત થાય છે, વિચારો, કલ્પનાઓ અને ભાવનાઓને વ્યક્ત કરવા માટે વ્યક્તિ મંથન કરે છે કે જે શબ્દ સ્વરૂપે વ્યક્ત નથી કરી શકતા તે ચિત્ર સ્વરૂપે વ્યક્ત કરી શકે છે, આજુબાજુના પર્યાવરણમાં બનતી ઘટનાઓનો સીધો પડઘો તેમાં પાડી શકે છે અને તેના દ્વારા સમાજને વિવિધ સંદેશાઓ પહોંચાડી શકે છે. ચિત્રકલા શીખતા અન્ય વિષયો શીખવા માટે ચિત્રકલાનો ઉપયોગ કરીને પોતે જ માહિતીનું જ્ઞાનમાં રૂપાંતર કરે છે. ભવિષ્યમાં ચિત્રકલાનો વ્યવસાયિક ધોરણે સફળતાપૂર્વક ઉપયોગ કરી સમાજમાં ઉચ્ચ સફળતા પ્રાપ્ત કરી શકે છે. ચિત્રકલાથી એકાગ્રતાની ચરમસીમા સુધી પહોંચી શકાય છે. કલ્પના શક્તિ, અવલોકન શક્તિ દ્વારા સર્જનાત્મક કૌશલ્યો વિકાસ સાધી શકાય છે, જે બીજા વિષયોમાં પણ ઉપયોગી થઈ શકે છે. ચિત્રકલાથી પરમ આનંદની અનુભૂતિ કરી શકાય છે, જેના દ્વારા અન્ય શક્તિઓનો વિકાસ પણ સાધી શકાય છે. ચિત્રકલાથી રુચિ કેળવાય છે અને રુચિથી રસ ઉત્પન્ન થાય છે અને રસથી ધારણા વધે છે, જે અન્ય વિષયોમાં પણ ઉપયોગી નીવડે છે. સહભાગીદારીતા વધે છે, જૂથ ભાવના વધે છે, કુદરત પ્રત્યે પ્રેમ સધાય છે, કુદરતને નિકટતાથી સમજી શકાય છે. ચિત્રકલાથી ક્રિયાશીલતામાં પણ વધારો થાય છે અને પ્રયોગશીલ બની શકાય છે. નવું નવું શોધવાની વૃત્તિ વિકસે છે. મૂર્ત અને અમૂર્ત, સારું અને નરસું, સાચું અને ખોટી આવી બધી બાબતોનું અર્થઘટન કરી શકાય છે. ચિત્રકલાથી રંગોની દુનિયાનો પરિચય મળે છે અને પરિચય દ્વારા પર્યાવરણમાં બનતી ઘટનાઓને દ્રશ્ય સ્વરૂપે દર્શાવી શકાય છે. ચિત્રકલા દ્વારા ભૂતકાળને સમજી શકાય છે, વર્તમાનને અનુભવી શકાય છે અને ભવિષ્યનું સર્જન કરી શકાય છે. હવે આપણે જોઈએ કે ચિત્રકલાના માધ્યમથી કયા કયા પ્રકારના વિવિધ કૌશલ્યો કે શક્તિ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. તો એમાં આવે છે હસ્ત કૌશલ્ય, અવલોકન શક્તિ, કલ્પના શક્તિ, વૈચારિક શક્તિ, સર્જન શક્તિ, સ્મૃતિ શક્તિ. એમાં પ્રાથમિક શાળાના બાળકોને તો ચિત્રકલા વધારે ગમતો વિષય છે. ચિત્રકલાની પ્રવૃત્તિ બાળકને આનંદ આપે છે એટલે ધોરણ 1-3 સુધીમાં તો કલા પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ કાર્ય થાય છે. ખાસ કરીને જુદા જુદા પ્રકારની રેખાઓ, ભૌમિતિક આકારો, સાદા આકારો, રંગકામ, ક્રાફ્ટવર્ક આ બધી પ્રવૃત્તિઓ ઉપર
ખાસ ભાર મૂકવાનો છે. હવે આપણે ચિત્રકલાના મૂળ તત્વોની વાત કરીએ તો એમાંનું એક તત્વ છે રેખા, બીજું છે રંગ, ત્રીજું આકાર અને ચોથું છાયા પ્રકાશ. ભાત ચિત્રના ત્રણ સિદ્ધાંતો જોઈએ તો પહેલું છે પુનરાંકન, સાદું, ઉલટસુલટ, વૈકલ્પિક અને સર્વવ્યાપી. બીજું છે વિસ્તરણ, તો એમાં છે બિંદુમાંથી, કેન્દ્રમાંથી, પાયામાંથી, ધરીમાંથી, રેખામાંથી અને વળાંકમાંથી. અને ત્રીજું છે સમતોલન, તો સમ અને વિષમ. અને આ કૌશલ્યો વિકસી શકે એ માટેની પ્રવૃત્તિઓ આ પ્રકારની હોઈ શકે. રેખા કૌશલ્ય, તેમાં કેલિગ્રાફીની વિવિધ પ્રવૃત્તિઓ, અક્ષર લેખન વગેરે. રંગપૂર્ણી કૌશલ્ય માટે છે ભાત ચિત્ર, છાપકામ, રંગોળી, ઓવરલેપિંગ આકારો વગેરે. છાયા પ્રકાશ કૌશલ્યમાં આવે છે પદાર્થ ચિત્ર અને નેચર, અને ચિત્રને અનુરૂપ વિવિધ આકારોની ગોઠવણીના કૌશલ્યમાં આવે છે ચિત્ર સંયોજન, પ્રચાર ચિત્ર અને પ્રસંગ ચિત્ર. લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવો વધુ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ.